नमस्कार मित्रों, हूँ हरिवर्धन चौकसी, लाल किताब वास्तु एक्सपर्ट्स। मित्रों, आज आपणे जोईए वृश्चिक राशि। वृश्चिक राशि माटे सूर्य ग्रहण पछीनो समय क्यो? मित्रों, आ ग्रहण में तमे घणा बधा विडियो जोया हशे, घणा बधानी सलाह लीधी हशे, सांभळी हशे, तमारी कुंडली पण जोवडावी हशे, ग्रहण माटे शुं करवुं एनी जानकारी पण तमे मेळवी हशे। बधुं योग्य बराबर छे, माणसे जानकारी लेवी जोईए, पण मित्रों खोटी जानकारी नहीं। जे लोको एम माने छे के भाई आ ग्रहण पछी मारी लॉटरी लागवानी छे, तो ए शक्यताओ नहिवत होय छे, नहिवत। बीजुं कि भाई बहु मोटू नुकसान थवानु छे, ए पण नहिवत। तो ए क्यारे थशे? ज्यारे तमे बे ध्यान थई जशो त्यारे। पण मित्रों, वृश्चिक राशि माटे ग्रहण पछीनो समय थोड़ो मुश्केली भैरो तो छे ज। आ ग्रहणना पूरा थयाना 40 दिवस तमारे बहु व्यवस्थितपणे बे ध्यान थया वगर काळजीथी बधा निर्णय लेवाना छे। आ ग्रहणनी पूर्णता पछीना जे 40 दिवस छे ए तमारा माटे खरेखर थोड़ा समझी विचारीने चालवाना दिवसो छे। मित्रों, खास करीने पति पत्नीना संबंधों में तकलीफ आवी शके छे, कोई साथे गबन करवू पड़े अथवा कोई तमारी साथे गबन करी जाए, एवा संजोगो आ ग्रहण पछी तमारी कुंडली में देखाय छे। आ राशि माटे सातमा स्थान में सूर्यनु गोचर थवानो, तो एने लईने आवी असरो आवी शके छे, बदनामी आवी शके छे। अचानक आपणे धन खोई बेसीए छे, अचानक आपणे कोईनी साथे खोटो व्यवहार करवो ज पड़े, मजबूरीवश करवो पड़े, एवा संजोगो ऊभा थई जाय। तो मित्रों, आने चोक्कसपणे तमारा दिमाग में लेजो, एनुं ध्यान राखजो, नहीं तो जीवन में तमे एवुं कंई खोई बेसो जेनाथी आखी जिंदगी बदलाई जाए। तो आनी पर चोक्कस ध्यान आपजो। आ समय दरमियान खिस्सा पाकिट संभाळवा, मोबाइल पर्स आ वस्तुओ संभाळवी, यात्रा में जाओ तो यात्रा में ध्यान राखवानुं, त्यां कोई नानी मोटी इजा थई शके छे तो एनाथी पण तमने आ प्रॉब्लम वधारी शके छे। तो आ बधी बाबतोनुं ध्यान राखशो तो चोक्कसपणे तमे कंईक सारी वस्तु मेळवी शकशो। जे लोको धंधो करी रह्या छे, ए लोकोने पण धंधामां नानी मोटी मुश्केलीઓનો સામનો કરવો પડે, ક્યાંક ને ક્યાંક રૂકાવટ આવે, ક્યાંક થોડા દિવસ બજાર ચાલે, થોડા દિવસ બંધ રહી, અચાનક કોઈ માંદો પડી જાય, આપનો સહકાર્યકર જે છે તે માંદો પડી જાય, ભાગીદાર છે તો એને કોઈ તકલીફ આવી જાય, આવી બધી નાની મોટી ઘટનાઓથી આવનારો સમય તમને થોડી ઘણી પીડા આપી જાય। તો મિત્રો, આ બાબતમાં ચોક્કસ ધ્યાન આપજો। આ સમયમાં વાણી અને વ્યવહાર આ બે બહુ મજબૂત રાખવા પડે છે। માણસ ઇરિટેટ થાય, ગુસ્સે થાય છે ત્યારે એની વાણી બગડી જાય છે, કટુ વાણીથી સામેના સંબંધોમાં ગમે તેવી ભાષા વપરાઈ જાય ત્યારે આ સંબંધો બગડી જાય છે અને એનાથી આપણને નુકસાન થાય। તો આ બાબતમાં ચોક્કસ ધ્યાન રાખજો, અને ખાસ ધ્યાન એ રાખવાનું છે કે ભાઈ આપણા નજીકના સંબંધો ન બગડે, બરાબર? તો એની પર ચોક્કસ ધ્યાન રાખવાનું છે। મિત્રો, આ બાબતમાં તમારે ખાસ આપણા જે અંગત સંબંધો છે પતિ પત્નીના એની પર ભાર મૂકવાનો છે। આ સમયમાં તમારે આ બાબતમાં બહુ ધ્યાન આપવાનું છે, નહીં તો તમને નુકસાન થઈ શકે છે। કુટુંબના સંબંધો સાચવવાના છે, વ્યાપાર કરો છો તો વ્યાપારિક મિત્રો સાથે તમારે ગાઢ સંબંધો કેળવવા પડશે, એ લોકોની સાથે વાણી વર્તન બહુ શુદ્ધ રાખવું પડશે, તો તમે આગળ વધી શકશો, આ સમયને આ રીતે પસાર કરી શકશો। મિત્રો, બસ આ સમયમાં જો આપણે આપણી જાતને ચોક્કસ રાખી શકીશું તો આપણે ઘણા બધા ફાયદાઓ મળે। લગભગ 35-37 દિવસ પૂરા થાય ગ્રહણ પછીના, પછી તમારા માટે ખરેખર સારો સમય આવશે। જે ચિંતા મૂંઝવણો જે ઉભેલી છે એ બધી ધીરે ધીરે ઓછી થાય, સંતાનોના કામોમાં આગળ વધી શકાય, એ લોકો માટે આપણે કંઈ કરવું હતું તો તે આપણે કરી શકીએ, બિઝનેસ પાછા ધીરે ધીરે લાઈન પર ચડતા દેખાય, ઘરના સંબંધો પાછા સુધરતા જાય, તો આ બધી વસ્તુઓ મળવાની છે। પણ મિત્રો, મેં કીધું ને એકદમ કંઈ નથી થવાનું અને એકદમ કોઈ મોટો લાભ થવાનો, તો આ બાબતમાં ચોક્કસ ધ્યાન રાખવાનું છે કે મિસગાઈડ નથી થવાનું। આવા સમયમાં છે ને ઘણા બધા ધૂતારા માણસો તમને ડરાવે છે કે આમ થઈ જશે, આમ થઈ જશે, એ નહીં।
जे मानस चौक्कस खरेखर ज तमने कोई जानकारी आपवा मांगतो हसो तो ए तमने तमारा खराब समय नी जानकारी आपसे के एमांथी तमे बची सको। सारा समय नी जानकारी नो कोई मतलब ज नथी होतो, ए तो आववानो छे ने आपणे भोगवाना छे, आपणा नसीब नी वात हती तो आपणे मळ्युं। खराब समय तमने नुकसान थवानुं छे एमांथी जे बचावे ए ज तमारो खरो मित्र कहेवाय, तो एनी पर चौक्कस ध्यान आपजो। आवा कोई आजूबाजू कोई एवा जे बे चरित्रवाला माणसो होय एनाथी दूर रहेजो, तो आ समय तमे बहु सरस रीते पसार करी शकशो। मित्रों घणीवार जीवनमां आपणे बहु नानी सरखी भूलथी घणा मोटा मोटा संबंधो खोई बेसीए, तो आवा समये आपणे ए वस्तुनुं ध्यान राखवानुं छे के भाई आपणी आजूबाजूथी खोटा मित्रो हटे અને જે સાચા મિત્રો છે તે આપણે યોગ્ય સલાહ આપીને એની પર આપણે ચાલીને આપણા જીવનને બચાવી શકીએ। તો મિત્રો હું હરિવદન ચોકસી આપ સૌની રજા લઉં। મિત્રો જતાં પહેલાં તમને તમારા ઉપાય આપી દઉં। આ સમયમાં તમારે હનુમાન ચાલીસાનો પાઠ, હનુમાનજીની આરાધના, નાની નાની દીકરીઓને મીઠી વસ્તુનું દાન કરવાનું છે, હનુમાનજીને સિંદૂર ચડાવવાનું છે, ચમેલીના તેલમાં સિંદૂર ભેગ્યું કર ચમેલીના તેલમાં સિંદૂર ભેગું કરીને ભગવાનને સિંદૂરનો ચોલો ચડાવી શકાય છે, જલેબીનો પ્રસાદ, રેવડીનો પ્રસાદ, બુંદીના લાડુનો પ્રસાદ, આવી મીઠાઈ તમે ભગવાનને ધરાવીને પોતે બી આરોગી શકો છો અને લોકોને વેચી શકો છો। અને હનુમાન ચાલીસાનો પાઠ જો તમે રેગ્યુલર કરો છો તો હું એવું માનું છું કે જનરલી દુઃખ ઓછા થઈ જશે, અને જો વ્યવસ્થિત દિલથી શ્રદ્ધાથી ભગવાનની આરાધના કરશો તો તમામ દુઃખો દૂર થઈ જશે। તો મિત્રો આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા સબસ્ક્રાઈબ કરે, શેર કરે। તો હું હરિવદન ચોકસી આપ સૌની રજા લઉં, ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે। ચાલો બદલીએ જિંદગી। નમસ્કાર મિત્રો।